न्यूज साथ हूँ सुरीना। जसदण विधानसभा चूंटनी मुद्दे कांग्रेस की बैठक योजाई, जेमा प्रभारी राजीव सातव, प्रदेश अध्यक्ष अमित चावड़ा, विपक्ष नेता परेश धानाणी सहित जसदण बैठक दावेदारों हाजर रहे। जसदण जंग माटे कोने बावड़िया सामे मैदान में उतारवो ते अंगे चर्चा विचारणा कराई, परंतु एवं लगी रू कि कांग्रेस ने हजू सुधी मजबूत उम्मीदवार मळ्यो नथी। कांग्रेस संकोच में छे कि कोने टिकट आपवी अने कोने नहीं। जो कि आ मुद्दे कांग्रेस धारासभ्य ललित कगथराए निवेदन आपता जणाव्युं हतुं कि कांग्रेस टूंक समय में ज पोताना उम्मीदवार ने जाहिर करशे। हाल जे पण दावेदारो छे तेमनी वच्चे पण सहमति सधाई छे कि कोई पण ने उम्मीदवार जाहिर कराय तमाम दावेदारो साथे मळी कांग्रेस ने जीताशे। तो कांग्रेसे हजु सुधी दावेदार पोताना उम्मीदवार जाहिर नथी कर्या, त्यारे तमाम दावेदारो मळ्या हता, परंतु एवं निवेदन कांग्रेस माथी सामे आवी रह्युं छे कि हाल तमाम दावेदारो ए वात साथे सहमत छे कि दावेदार तमाम जे छे ते साथे मळीने कांग्रेस ने जीताड़शे। उम्मीदवार भले कोई पण ने जाहिर कराय, परंतु पक्ष महत्वनो छे तेवुं पण कगथराए पोताना निवेदनमां जणाव्युं हतुं। तो एक तरफ कुंवरजी बावळिया सामे कोने मैदाने उतारवा तेनी जे चर्चा छे ते कांग्रेसमां थई रही छे, चर्चाओ थई छे, परंतु नाम हजु सुधी नक्की नथी करवामां आव्युं। परंतु निवेदन कांग्रेस तरफथी चोक्कसथी सामे आव्युं छे, तेमणे कह्युं छे के उम्मीदवार कोई पण होय, परंतु तमाम दावेदारो कही रह्या छे के पक्ष महत्वनो छे अने एटला माटे ज उम्मीदवार कोई पण होय कांग्रेस ने जीताड़वी ते तेमनो मुख्य ध्येय बनी रहेशे। तो कांग्रेसना धारासभ्य ललित कगथराए निवेदन आपता जणाव्युं छे कि कांग्रेस टूंक समय में ज पोताना उम्मीदवार ने जाहिर करशे। हाल जे पण दावेदारो छे तेमनी वच्चे पण सहमति सधाई छे कि कोई पण ने उम्मीदवार जाहिर कराय तमाम दावेदारो साथे मळीने कांग्रेस ने जीताड़शे। तो जसदणनी विधानसभानी पेटा चूंटणीने लईने राजकारण गरमायुं छे, त्यारे कुंवरजी बावड़िया सामे कोने मैदाने उतारी शकाय ते अंगे हजु सुधी कांग्रेसमां जाणे के असमंजसनी स्थिति होय तेवुं लागी रह्युं छे। कांग्रेसनुं कहेवुं छे के तेमनी पासे दावेदारोनुं लिस्ट छे जे तमाम पक्ष माटे काम करवा अने मैदाने उतरवा तैयार छे, परंतु जे रीते कांग्रेस पोताना उम्मीदवार जाणे के नक्की नथी करी शकती तेवुं हाल वातावरण होय तेवुं राजकीय जे माहोल छे तेमां चर्चानो विषय बन्यो छे। चूंटणी मुद्दे कांग्रेसनी बैठक जो के योजाई हती, जेमां प्रभारी राजीव सातव, प्रदेश अध्यक्ष अमित चावड़ा, विपक्षना नेता परेश धानाणी सहित जसदण बैठकना दावेदारों हाजर रह्या हता। जसदणना जंग माटे बावड़िया सामे कोने मैदानमां उतारवा ते अंगे चर्चा विचारणा कराई, परंतु लागी रह्युं छे कांग्रेस ने हजु सुधी मजबूत उम्मीदवार मळ्यो नथी। कांग्रेस संकोचमां छे के कोने टिकट आपवी अने कोने न आपवी। जो के आ मुद्दे एक निवेदन कांग्रेस धारासभ्य ललित कगथरा तरफथी सामे आव्यु छे, तेमणे कह्युं छे के कांग्रेस टूंक समयमां ज पोताना उम्मीदवारने जाहिर करशे। हाल जे पण दावेदारो छे तेमनी वच्चे सहमति छे के उम्मीदवार कोई पण होय कांग्रेस जीते ते तेमना माटे महत्वनुं छे। तो चार दावेदारोना लिस्ट सामे हवे 10 दावेदारो थया छे। अमित चावड़ाए मात्र 4 नाम पर चर्चा करवानी बाहेंधरी आपी हती, योग्य उम्मीदवार न मळता वधारना दावेदार ने पण सांभळ्या छे। तो परिस्थिति जे छे कांग्रेसनी ते स्पष्ट अहीं सामे आवी रही छे। વધુ વિગત લઈને અમારી સાથે સંવાદદાતા નરેન્દ્ર જોડાઈ રહ્યા છે। નરેન્દ્ર, કોંગ્રેસ કહી રહી છે કે તમામ દાવેદારો ભેગા મળીને કોંગ્રેસને જીતાડશે, ઉમેદવાર કોઈ પણ હોય। એક તરફ કોંગ્રેસનું આ નિવેદન અને બીજી તરફ 4 નામોની ચર્ચા, પરંતુ જાણે કે તેનાથી સંતુષ્ટ ન હોય તેમ વધુ 6 નામ ઉમેરાયા, હવે 10 દાવેદારો, હજુ સુધી મુહૂર્તો નક્કી નથી થયો, કોંગ્રેસની શું પરિસ્થિતિ સામે આવી રહી છે? જી, જસદણ પેટા ચૂંટણી છે એ બંને રાજકીય પાર્ટીઓ માટે ખૂબ જ મહત્વની છે અને એના માટે જ બંને રાજકીય પાર્ટીઓ દ્વારા મહેનત કરવામાં આવી રહી છે। ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એ નિશ્ચિત છે કે ભાઈ કુંવરજી બાવળિયા છે, પરંતુ કુંવરજી બાવળિયા સામે કોંગ્રેસના ઉમેદવાર કોણ એ બાબતને લઈને હજી પણ દ્વિધા જે છે એ કોંગ્રેસની અંદર જોવા મળી રહી છે। આજથી લગભગ અઠવાડિયા કે 10 દિવસ પહેલા
एक शॉर्टलिस्ट करवामां आव्युं हतुं अने एनी अंदर चार नामों हता अने ए चार नामों पैकी एक नाम एटले के एक उम्मीदवार हशे एवुं जे ते समये प्रदेश प्रमुख द्वारा जणाववामां आव्युं हतुं। परंतु त्यारबाद जेम जेम जे फॉर्म भरवानी आखरी तारीख आवी रही छे, चूंटणी नजीक आवी रही छे, एम एम शॉर्टलिस्ट થવાને બદલે કોંગ્રેસનું જે દાવેદારોનું લિસ્ટ છે એ લાંબુ થતું જોવા મળી રહ્યું છે। આજે પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશ પ્રભારીની ઉપસ્થિતિની અંદર જે બેઠક થઈ હતી એની અંદર જસદણ પેટા ચૂંટણી માટે કુલ 10 દાવેદારો પ્રદેશ પ્રભારીને મળ્યા છે અને પોતાની જે દાવેદારી છે એ એમના દ્વારા રજૂ કરવામાં આવી છે। એટલે કે જ્યાં લિસ્ટ નાનું થવું જોઈએ ત્યાં લિસ્ટ કોંગ્રેસનું લાંબુ થતું હોય એ રીતની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે। ઉલ્લેખનીય છે કે પ્રદેશ પ્રમુખ દ્વારા તમામને વિશ્વાસમાં લેવામાં આવ્યા છે, સાથે એમની સાથે ચર્ચા પણ કરવામાં આવી છે અને એ પણ કહેવામાં આવ્યું છે કે ઉમેદવાર કોઈ પણ હોય તમામ લોકોએ એક મત થઈને એક સાથે લડવાનું છે। પરંતુ એક બાબત ચોક્કસ છે કે જ્યારે જ્યારે આવી બેઠકો થતી હોય છે જ્યાં આશ્વાસન આપવાનું હોય છે ત્યારે આ જ રીતનું આશ્વાસન આપવામાં આવતું હોય છે, પરંતુ જ્યારે ખરા અર્થમાં ટિકિટ નથી મળતી હોતી ત્યારે ક્યાંક ને ક્યાંક એમનો જે વિશ્વાસ છે અથવા તો નારાજગી છે એ જોવા મળતું હોય છે। એટલે કે કોંગ્રેસ શોર્ટલિસ્ટ કરવાને બદલે લાંબુ લિસ્ટ કરી રહી છે, તેનાથી આગામી સમયની અંદર કોંગ્રેસને જે મુશ્કેલીઓ પડી શકે, કારણ કે એક તરફ જ્યાં કુંવરજી બાવળિયા જેટલું ખૂબ મોટું નામ છે, કોળી આગેવાન છે અને વર્ષોથી એ વિસ્તારમાંથી જીતતા આવ્યા છે અને જ્યાં તેઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે અને ત્યાં કોંગ્રેસે એ સાબિત કરવાનો સમય છે કે અહીંયાના જે મતદાતાઓ છે એ મતદાતાઓ કોંગ્રેસ સાથે છે, નથી કે કુંવરજી બાવળિયા સાથે, ને એવા સમયે એક જૂથ થઈને અને કોઈ એક ઉમેદવાર કે જેને ઘણો સમય આપવામાં આવે કે જેના થકી કોઈ એન્ટી અન્ય જે મુદ્દાઓ હોય ત્યાં સ્થાનિક મુદ્દાઓ અથવા તો સ્થાનિક નારાજગી હોય અને તેઓ માત કરી શકે એ સહિતનો તમામ સમય એમના માટે હોવો ખૂબ જરૂરી છે અને એ સમય હવે જે ઉમેદવાર આવશે એમને નહીં મળે। એટલે કે આ એક પણ કારણ જો આગામી સમયની અંદર એમની કદાચ હાર થાય તો જે કદાચ કારણો કાઢશે એની અંદર આ કારણ પણ એની અંદર સામેલ હશે। જરૂરથી એક વ્યૂહરચના કોંગ્રેસ લઈને ચાલી રહી છે અને વ્યૂહરચનાને કારણે જ કદાચ જે એમના ઉમેદવારોનું નામ છે હજી સુધી જાહેર કરવામાં નથી આવ્યું। આજે 10 દાવેદારોને તેઓ મળ્યા છે અને એ પૈકી એક દાવેદારને તેઓ ઉમેદવાર તરીકે આગામી 2-3 દિવસની અંદર નક્કી કરશે। 3 તારીખ છેલ્લી છે ફોર્મ ભરવા માટે અને એ પહેલા કોંગ્રેસ અવશ્ય એ નામ જાહેર કરશે, પરંતુ એ નામ કોણ હશે એની શોધ હજુ પણ કોંગ્રેસની અંદર જોવા મળી રહી છે। જી આભાર નરેન્દ્ર, સમગ્ર વિગત લઈને અમારી સાથે જોડાવા બદલ। તો જે રીતે કોંગ્રેસ નિવેદન આપી રહ્યું છે કે પક્ષ માંથી ઉમેદવાર કોઈ પણ હોય પરંતુ પક્ષને જોઈને જનતા મત આપે છે, તે હવે તેમના પોતાના માટે પડકાર સાબિત થયું છે, કારણ કે હવે પક્ષમાંથી કયા ઉમેદવારનું નામ જાહેર કરવું તેના માટે કોંગ્રેસની અંદર અસમંજસની સ્થિતિ। એક તરફ પૂરેપૂરો આત્મવિશ્વાસ કોંગ્રેસ બતાવી રહી છે તો બીજી તરફ 4 નામમાંથી 10 નામ કરી દેવામાં આવ્યા છે। આ 10 નામમાંથી કોને જાહેર કરાય છે તેના પર સૌની નજર। બેઠકના તમામ નિરીક્ષકો અને જસદણ વિસ્તારમાં જે દાવેદારો છે એવા 10-10 દાવેદારો સાથે મીટિંગ થઈ, તમામ દાવેદારોનો માત્ર એક જ અવાજ હતો કે કોઈ પણ હિસાબે ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો માત્ર લક્ષ્ય છે। તમામ ઉમેદવારોએ એકે અવાજે કીધું કે અમારા 10માંથી તમે કોઈ પણને પ્રદેશને જે યોગ્ય લાગે એને ટિકિટ આપો, અમે બાકીના 9-9 એમની સાથે ઉમેદવાર હશું એવી જ રીતે અમે મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીને હરાવવાના પૂરા પ્રયત્ન કરશું અને માત્ર એક જ લક્ષ્ય છે કે જસદણમાંથી પક્ષ પલટ્યું અને ભારતીય જનતા પાર્ટીની હાર થાય અને કોંગ્રેસ ત્યાં જીતે એના માટે જસદણના તમામ 10-10 દાવેદારોએ એક જ અવાજે કીધું છે કે સાહેબ તમને જે યોગ્ય લાગે એ ઉમેદવાર મૂકો, અમારી બધામાં સહમતી છે, જીતવું એક જ માત્ર લક્ષ્ય છે। તો કોંગ્રેસના નવા હોદ્દેદારોની સોમવારે પ્રથમ બેઠક મળી, કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા। બેઠક બાદ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે આ બેઠકમાં ઉપપ્રમુખોને શહેર અને જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે, જ્યારે મંત્રીઓને વિધાનસભાની જવાબદારી સોંપાઈ છે। મંગળવારથી આ તમામ હોદ્દેદારો પોતાના કામમાં લાગી જશે, બુથ લેવલથી કામની શરૂઆત કરવામાં આવશે તો સંગઠનનું વિસ્તૃતીકરણ સાથે વિકેન્દ્રીકરણ પણ કરાશે।
આ બેઠકમાં નબળું પરફોર્મન્સ કરનારને બદલવા માટેનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. જો કે ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે સંકલનની જવાબદારી પણ હવે ઉપપ્રમુખની જ રહેશે અને સંગઠનમાં કામ કરનારનો અભિપ્રાય લેવાશે, જે બાદ જ ટિકિટ કોને આપવી કે કોને નહીં તે નક્કી કરવામાં આવશે. આ ત્રિસ્તરીય જવાબદારી સોંપીને સંગઠનના હોદ્દેદારો આવતીકાલથી જ તેમને સોંપેલા વિસ્તારમાં જઈ સંગઠનની સમીક્ષા, બૂથ લેવલ પર કોંગ્રેસનું સંગઠન મજબૂત બને, શક્તિ પ્રોજેક્ટમાં જે કામગીરી થઈ રહી છે એની સમીક્ષા કરવામાં આવે અને સાથે સાથે લોકસભાની ચૂંટણી માટે બૂથથી લઈ અને તમામ કક્ષાની ચૂંટણીની તૈયારીઓ થાય, ઉમેદવારની પસંદગીની પ્રક્રિયામાં પણ જે સ્થાનિક લેવલે સર્વસંમતિ સર્જાય, સામાજિક સમીકરણો જળવાય, એ તમામ બાબતોનું સંકલન કરવામાં આવશે.